રાષ્ટ્રીય જનતા દળના નેતા અને બિહારના પૂર્વ નાયબ મુખ્યમંત્રી તેજસ્વી યાદવે રામ મંદિરને લઈને સરકાર પર પ્રહાર કર્યા છે। તેમણે પોતાના અલગ અંદાજમાં નરેન્દ્ર મોદી પર વાર કર્યા હતા। તેમણે કહ્યું કે સ્વર્ગમાં ભગવાન રામને એડકી આવતી હશે ત્યારે માતાજી પૂછતા હશે કે પ્રભુ તમને એડકી કેમ આવે છે, તો ભગવાન કહેતા હશે કે ચૂંટણી આવતી લાગે છે, ભાજપ મને યાદ કરી રહ્યું છે। હરિયાણાના ગુરુગ્રામની એક રેલીમાં તેજસ્વીએ સરકાર પર સરકારી સંસ્થાઓનો દુરુપયોગ કરતા હોવાનો આરોપ લગાવ્યો હતો અને તેમણે મોદીને વધુમાં કહ્યું કે પ્રધાનમંત્રી ભૂલી જાય છે કે જો તે દેશના ચોકીદાર છે તો પ્રજા દેશની થાનેદાર છે।